નમસ્કાર મિત્રો, વેલકમ ટુ માય ચેનલ. તો આજના વિડીયોમાં આપણે જીઈબી ને લગતી અથવા તો જે કોઈ પણ ફિલ્ડમાં વર્ક કરે છે તેને રિલેટેડ એક એપ્લિકેશન વિશે વાત કરવાની છે. તો તે એપ્લિકેશનનું નામ છે TADA. તો TADA એટલે શું? તો કે આપણે ટ્રાવેલિંગ એલાઉન્સ જે કંઈ પણ મળવાપાત્ર હોય, બરાબર, આપણે મંથલી TA બિલ મૂકતા હોઈએ છીએ, તો એ ઓટો જનરેટ થાય છે આ એપ્લિકેશનની મદદથી. હવે મેઇનલી યુઝફુલ કોના માટે છે? તો કે જે ફિલ્ડ વર્ક કરે છે, એટલે કે લાઇન સ્ટાફ ભાઈઓ માટે તથા મીટર રીડર ભાઈઓ માટે કે જે મીટર રીડિંગની કામગીરી કરે છે તથા તે કોઈ પણ કારણસર કોઈ પણ બીજી કામગીરી માટે ફિલ્ડમાં જતા હોય છે, બરાબર. તો એ કઈ રીતે યુઝફુલ છે એ જોઈએ. તો પહેલા તો તમે એપ્લિકેશન ઓપન કરશો એટલે ડાયરેક્ટલી સાઇન ઇન સ્ક્રીન આવશે, એટલે કે આવી સ્ક્રીન આવશે. તેમાં આપ્યું છે એન્ટર મોબાઈલ નંબર, પાસવર્ડ, સાઇન ઇન. હવે પ્રશ્ન એમ થાય કે આમાં નાખવું છું, તો પહેલા તો તમારે રજીસ્ટર થવું પડશે. તો અહીંયા સાઇન ઇન ની નીચે લખેલું છે ડુ યુ વોન્ટ ટુ રજીસ્ટર, બરાબર. તો આ ડુ યુ વોન્ટ ટુ રજીસ્ટર ઉપર તમારે ક્લિક કરવાનું છે અહીંયા, બરાબર. ત્યાં ક્લિક કરશો એટલે ડાયરેક્ટ સાઇન અપ ફોર્મ ખુલશે, એટલે કે આવી સ્ક્રીન તમને બતાવશે. તો એમાં અહીંયા પહેલા લખ્યું છે એન્ટર ફૂલ નેમ, બરાબર, એટલે કે તમારે તમારું નામ એડ કરવાનું છે જે કંઈ પણ હોય. ત્યાર પછી તમારો મોબાઈલ નંબર. હવે મોબાઈલ નંબરમાં શું કરવાનું કે તમારું 10 આંકડાનો જે મોબાઈલ નંબર છે એ જ નાખવાનો, બરાબર. 9898121294 જે કંઈ પણ નંબર તમારો હોય અહીંયા નાખવાનો છે. તો +91 કરીને આગળ આવે એવી રીતે તમારે 13 આંકડા નથી નાખવાના, પણ 12 જ આંકડા નાખવાના છે. ત્યાર પછી એન્ટર ઈમેલ એડ્રેસ. ઈમેલ એડ્રેસ શું? તો કે આપણે ગૂગલ નું આઈડી હોય @gmail.com કરીને આગળ તમારું કોઈ પણ નામ હોય, બરાબર. તો કે abc@gmail.com તમારું XYZ કોઈ પણ નામ હોય એ ઈમેલ એડ્રેસ અહીંયા તમારે એડ કરવાનું છે. ત્યાર પછી અહીંયા પાસવર્ડ, એટલે કે આ જે પાસવર્ડ તમે અહીંયા એડ કરો, બરાબર, એ ખાસ તમારે ધ્યાન રાખવાનો છે અને યાદ રાખવાનો છે, બરાબર. કેમ કે જ્યારે તમે લોગિન કરશો ત્યારે તે યુઝફુલ થશે. ત્યાર પછી અહીંયા કન્ફર્મ પાસવર્ડ. તો કે કન્ફર્મ પાસવર્ડમાં શું કરવાનું? તો કે આ જે પાસવર્ડ નાખ્યો એ સેમ નાખવો પડશે, એટલે કે બંને પાસવર્ડ સેમ છે. ત્યાર પછી તમારે સાઇન અપ ઉપર ક્લિક કરવાનું, એટલે કે આ બટન ઉપર, બરાબર. જેવું તમે બટન ઉપર ક્લિક કરશો રજીસ્ટર સક્સેસફુલ થશે, એટલે કે લોગિન સ્ક્રીન ઉપર ડાયરેક્ટ થઈ જશો, બરાબર. પણ યાદ શું રાખવાનું? મોબાઈલ નંબર સાચો નાખજો અને ઈમેલ એડ્રેસ પણ સાચું નાખજો, જેથી કરી ભવિષ્યમાં તમે પાસવર્ડ ભૂલી જાઓ તો તમે તેને રિકવર કરી શકો. જેવું તમે સાઇન અપ ઉપર ક્લિક કરશો એટલે આ જે લોગિન ની સ્ક્રીન છે, સાઇન ઇન સ્ક્રીન, એ ઓપન થશે. હવે તમે જે હમણાં મોબાઈલ નંબર રજીસ્ટર થતી વખતે નાખ્યો મોબાઈલ નંબર અહીંયા નાખવાનો છે અને અહીંયા તમારે પાસવર્ડ એડ કરવાનો છે. હવે જેવું તમે લોગિન આઈડી પાસવર્ડ, એટલે કે મોબાઈલ નંબર ને પાસવર્ડ નાખો એટલે સાઇન ઇન ઉપર ક્લિક કરવા છે. હવે એ સાચા હશે, બરાબર. તો શું આ ડેશબોર્ડ છે ઓપન થઈ જશે, બરાબર. ડેશબોર્ડમાં શું કરવાનું છે? તો કે પહેલા તો તમારે ડેટા એન્ટ્રી જરૂરી છે, બરાબર. એટલે કે તમે આજે જે તારીખ હોય એ તારીખે તમે કોઈ પણ કામગીરીથી બહાર ગયા, બરાબર, તો તેની ડિટેલ તમારે એડ કરવી છે. તો અહીંયા એડ ડેટા નામનું જે આ આઇકોન તમને બતાવી છે અને એડ ડેટા લખેલું, તેના ઉપર તમારે સિમ્પલી ક્લિક કરવાનું. ક્લિક કરો એટલે નેક્સ્ટ ટ્રેન્ડ એડ ડેટા નામની આવડિયા ખુલે. એમાં સિલેક્ટ ધ ડેટ. તો કે અહીંયા જે કેલેન્ડર છે એના પર તમે ક્લિક કરશો ડાયરેક્ટ કેલેન્ડર ઓપન થશે, એટલે કે તમારે જે તારીખમાં એન્ટ્રી કરવી છે એ તારીખ તમારે ત્યાંથી ચૂઝ કરી લેવાની. પછી ટ્રીપ સ્ટાર્ટિંગ ટાઈમ, એટલે કે સવારમાં તમે તમારી કામગીરી કેટલા વાગે સ્ટાર્ટ કરી. તો કે મેં અહીંયા તમારે ક્લિક કરશો એટલે ડ્રોપ ડાઉન મેનુ ખુલશે. એમાં તમારે 8 વાગે સ્ટાર્ટ કરી હોય તો 8 સિલેક્ટ કરવાના, 7 વાગે તો 7, અને અહીંયા મિનિટ છે તો 5, 10, 15, એટલે કે 8 ને 15, 8 ને 10, 7 ને 30 એ અહીંયાથી તમારે સિલેક્ટ કરવા છે. ત્યાર પછી ટ્રીપ એન્ડિંગ ટાઈમ, એટલે કે તમે ટ્રીપ પૂરી ક્યારે કરી. તો કે મેં 5:30 પૂરી કરી, તો અહીંયા મારે પહેલા 01 છે ત્યાં 17 લેવું પડે, 17 ને 5, એવી રીતે તમારે એ ટાઈમ સેટ કરવાનો. ત્યાર પછી અહીંયા છે એન્ટર ધ ટ્રાવેલિંગ પ્લેસીસ, એટલે કે તમે કયા કયા વિલેજમાં અથવા તો કયા કયા ગામમાં તમારી કામગીરી માટે ગયા હતા, બરાબર. દાખલા તરીકે હું ઝાલોદ થી સંજેલી ગયો, બરાબર. તો હું ખાલી સંજેલી એક જ ગામમાં ગયો, તો અહીંયા એન્ટર ધ ટ્રાવેલિંગ પ્લેસીસ છે, ત્યાં મારે સંજેલી એડ કરવાનું છે, બરાબર. હવે 2 ગામમાં હું ગયો, સંજેલી કે જસુણી બંને, બરાબર. તો સંજેલી કોમા જસુણી એમ બંને ગામ અહીંયા લખી દેવાના છે. પછી આવે રેડિયો બટન 3 છે. અહીંયા કંપની વેહિકલ, ઓન બાઇક અને પ્રાઇવેટ વેહિકલ. કે સપોઝ તમે કંપની વેહિકલ એટલે કંપનીનો જે બોલેરો હોય અથવા તો વાન હોય અથવા તો સીડી વાળી બાઇક હોય તમારી, સીડી વાળી ગાડી હોય તમારી, બરાબર. એમાં તમે કમ્પ્લેન કરવા ગયા, મેન્ટેનન્સ કરવા ગયા, તો અહીંયા કંપની વેહિકલ લખી દેવાનું. એટલે કે અહીંયા ખાલી ટિક કરશો એટલે અહીંયા જે ઓન બાઇકમાં જે ટિક માર્ક થયેલું છે ડાયરેક્ટ અહીંયા ટિક કરી દેવાનું ક્લિક કરીને, બરાબર. એ કંપનીને જે તમે વાનમાં ગયા હોય, ઇકોમાં જે કંઈ પણ હોય, એ એન્ટર ધ વેહિકલ ડિટેલ લાઈક વેહિકલ નંબર, એ નંબર અહીંયા લખવો હોય તો તમે અહીંયા લખી શકો. આ જે એન્ટર ધ વેહિકલ ડિટેલ લાઈક વેહિકલ નંબર એ ઓપ્શનલ છે, એનો નાખો તો ચાલે, બરાબર. પણ જ્યારે કંપની વેહિકલમાં જાઓ ત્યારે નાખી દો એટલે આપણને આઈડિયા રહે કે હું
કંપનીની આ ગાડીમાં ગયો હતો, કેમ કે જનરલી સબ ડિવિઝનમાં બોલેરો અને સીડી વાળી બે ગાડી હોય એટલા માટે. હવે સપોઝ તમે ઓન બાઇક એટલે તમારી બાઇક લઈને ગયા તો ઓન બાઇક આ સિલેક્ટ કરવાનું, એનો નંબર અહીંયા નાખવો હોય તો નાખવાનો, ના નાખો તો ચાલે. ત્યાર પછી પ્રાઇવેટ વ્હીકલ એટલે કે રિક્ષામાં કે એમાં કઈ ગયા તમે તો અહીંયા પ્રાઇવેટ વ્હીકલ રાખવું, બરાબર. ત્યાર પછી એન્ટર ધ કિલોમીટર એટલે કે તમે કેટલા કિલોમીટર ટ્રાવેલિંગ કર્યું, તો 20, 25, 30 જે કઈ પણ અહીંયા કર્યું હોય એ તમારે એડ કરવાનું, બરાબર. એ એક્સેલ ફાઇલમાં ઓટોમેટિકલી શું થશે, ગુણ્યા 2 થઈ જશે, પણ તમારે અહીંયા જેટલા કિલોમીટર ટ્રાવેલિંગ કર્યું અહીંયા એડ કરવાનું. પછી છે એન્ટર ધ ડીએ અમાઉન્ટ. ડીએ અમાઉન્ટ એટલે શું, તો કે ઘણા 220 મળે, ઘણા 140 મળે, અલગ અલગ મળતી હોય તો એ ડીએ અમાઉન્ટ તમારે અહીંયા એડ કરી દેવાની. હવે ના મળે એમ હોય તો અહીંયા આપણે 0 એડ કરી દેવાનું. ત્યાર પછી લાસ્ટમાં આવે છે એન્ટર ધ ટીએડીએ પર્પઝ. હવે ટીએડીએ પર્પઝ એટલે શું, તો કે તમે આજે ટ્રીપ લીધી એટલે આખા દિવસમાં તમે ગયા તો એ કઈ કામગીરી માટે તમે ગયા હતા. હવે સપોઝ તમે લાઇન સ્ટાફ ભાઈઓ છો તો તમે શા માટે ગયા હો, તો કે કમ્પ્લેન કરવા માટે, મેન્ટેનન્સ માટે, XYZ જે કામગીરી માટે તમે ગયા છો એ કામગીરીનો તમારે ઉલ્લેખ કરવાનો છે. સપોઝ ડીસી માટે ગયા તો તમારે લખી દેવાનું ડીસી વર્ક, બરાબર. હવે મેન્ટેનન્સ માટે ગયા તો કે મેન્ટેનન્સ વર્ક, કમ્પ્લેન માટે ગયા તો કે કમ્પ્લેન વર્ક, બરાબર. બિલિંગ માટે ગયા તો કે બિલિંગ વર્ક. તો આવી રીતે તમારે અહીંયા ટીએડીએ પર્પઝમાં એડ કરવાનું છે. હવે આ બધા ડેટા તમે એન્ટર કરી દો, ત્યાર પછી અહીંયા એડ ઉપર તમારે ક્લિક કરવાનું છે. જેવું જ તમે એડ ઉપર ક્લિક કરશો એટલે તમને મેસેજ આવી જશે કે ડેટા ઇઝ ઇન્સર્ટેડ. આ ડેટા તમે ઇન્સર્ટ કર્યા એ તમારે જોવું હોય તો ક્યાં જવાનું હોય તમારે, તો કે ફરીવાર હોમ સ્ક્રીન પર જતું રહેવાનું. હોમ સ્ક્રીનમાં એડ ડેટાની બાજુમાં જનરેટ રિપોર્ટ છે, તો જનરેટ રિપોર્ટ ઉપર તમારે ક્લિક કરવાનું. જેવું તમે એની ઉપર ક્લિક કરો એટલે નેક્સ્ટ સ્ક્રીન આવી આવશે જનરેટ રિપોર્ટ, તો કે સિલેક્ટ સ્ટાર્ટ ડેટ. અહીંયા સ્ટાર્ટ ડેટ તમારે જો એક દિવસનું જોવું હોય અથવા એક દિવસનું તમારે ટીએ બિલનો જે રિપોર્ટ છે જનરેટ કરવો છે તો એક દિવસ માટે તમારે જે તારીખ હોય, આજે 18/3 છે તો અહીંયા ઓટોમેટિક 18/3 તો આવી જ જશે. એવી જ રીતે સિલેક્ટ એન્ડ ડેટ એટલે કે 18/3. જનરલી કેવું હોય આપણે મંથલી ટીએ બિલ જનરેટ કરતા હોય તો આપણે શું કરવાનું, અહીંયા 18/3 ની જગ્યાએ કેલેન્ડર પર ક્લિક કરી પહેલી તારીખ સિલેક્ટ કરી લેવાની 1/3/2022 અને અહીંયા તો કે લાસ્ટ ડેટ હોય એ. અહીંયા છે એન્ટર યોર સ્ટાર સ્ટેશન નેમ એટલે કે અહીંયા જનરલી આપણે કેવું હોય તો કે આપણે આપણા હેડક્વાર્ટર થી મુસાફરી કરતા હોઈએ છીએ. તો દાખલા કે હું ઝાલોદ નો હોઉં, બરાબર, તો મારે સિમ્પલી અહીંયા લખી દેવાનું ઝાલોદ. એ ક્યારે યુઝફુલ થશે કે જ્યારે તમે એક્સેલ ફાઇલ જનરેટ કરશો ને ત્યારે તમારો સ્ટાર્ટિંગ પ્લેસ હોય ને એમાં બધા ઝાલોદ લખાઈને આવે છે. તમે આણંદ ના હો તો આણંદ લખવાનું, બરોડા ના હો તો બરોડા લખવાનું, બરોબર. જે તમારો હેડક્વાર્ટર અહીંયા તમારે લખવાનું અને જનરેટ ટીએ બિલ રિપોર્ટ ઉપર ક્લિક કરવાનું. જેવું તમે જનરેટ ટીએ બિલ રિપોર્ટ પર ક્લિક કરશો તમારો રિપોર્ટ જનરેટ થઈ જશે. અહીંયા લખેલું છે જો તારીખ આવી જાય, અહીંયા ટાઈમ આવી જાય, સ્ટાર્ટિંગ ટાઈમ 8:05 થી 17:30, પછી સ્ટેશન એટલે કે જ્યાં જ્યાં ફરવા ગયા હો એ, બરાબર. હવે અહીંયા તમે અપડેટ પણ કરી શકો અને તમારો રેકોર્ડ ડિલીટ પણ કરી શકો. સપોઝ અહીંયા 25 કિલોમીટર તમે કોટા એડ કરી દીધા, બરાબર, તો એની જગ્યાએ તમારે 35 કરવા તો અહીંયા આ જે સિમ્બોલ છે ને એડિટ નો છે એની પર ક્લિક કરીને તમે સુધારી શકો. એ સ્ક્રીન હું તમને અત્યારે બતાવતો નથી, તમે એની પર ક્લિક કરશો એટલે તમને આઈડિયા આવી જશે, બરાબર. હવે આ તો ખાલી 2 દિવસનો રિપોર્ટમાં ડાઉનલોડ કરેલો છે, પણ અહીંયા જો શેર ટીએ બિલ એક્સેલ ફાઇલ એટલે કે તમે આખા મહિનાનો રિપોર્ટ જનરેટ કરશો અને શેર ટીએ બિલ એક્સેલ ફાઇલ ઉપર ક્લિક કરશો એટલે ડાયરેક્ટલી તમારી જે ટીએ બિલની જે ફાઇલ છે એ ક્રિએટ થઈ જશે અને તમે એને શેર કરી શકશો. હવે શેર તમારે કોને કરવાની, તો કે HR વાળા જે કંઈ પણ હોય, બેન હોય કે ભાઈ હોય, એને વોટ્સઅપ કરી દેવાની કે તમે આમાં છે ને સેટિંગ કરીને પ્રિન્ટ કાઢી નાખજો એટલે HR વાળાનું પણ કામ ઓછું થઈ જશે, બરાબર. કેમ કે ઘણી જગ્યાએ મેં જોયા છે કે બિચારા HR વાળા ટીએ બિલ નાખતા હોય એટલો બધો બિચારા જોડે ટાઈમ પણ ના હોય, કેમ કે હવે મિનિમમ સ્ટાફ તમે 10 જણાનો લાઈન સ્ટાફ ગણો, 10 નું ટીએ બિલ નાખતા વાર લાગે. તો તમે આ એપ્લિકેશન યુઝ કરજો જેથી કરીને તમને ફાયદો થશે અને બીજાની કામગીરીમાં પણ ઘટાડો થશે. ત્યાર પછી તમારે ફરીવાર આવવાનું છે હોમ સ્ક્રીન પર. હવે એમાં એક ઓપ્શન છે પ્રોફાઇલ નામનો. તો કે સપોઝ એ પ્રોફાઇલનો શું ઉપયોગ છે, તો કે તમારે પાસવર્ડ ચેન્જ કરવો છે અથવા તો તમારું નામ બદલવું અથવા તો જીમેલ આઈડી જે ખોટું લખાઈ ગયું ચેન્જ કરવું હોય તો અહીંયા પ્રોફાઇલ પર ક્લિક કરવાની. ત્યાં પ્રોફાઇલ પર ક્લિક કરો એટલે આ સ્ક્રીન ઓપન થશે. એમાં તમારો મોબાઈલ નંબર, ઈમેલ આઈડી બધું બધા છે. એમાં તમે એડિટ પ્રોફાઇલ પર ક્લિક કરશો એટલે આવું તમને બધા એન્ટર ધ નેમ, એન્ટર ધ ઈમેલ એડ્રેસ. અહીંયા તમારે નેમ નાખવાનું અને ઈમેલ એડ્રેસ, જે નવું ઈમેલ એડ્રેસ તમારે જે નાખવું છે અહીંયા એડ કરવાનું અને સબમિટ આપી દેવાનું. સપોઝ ઈ ઈમેલ એડ્રેસ તો ઓલરેડી કોઈ બીજું યુઝ કરતું હશે તો તમે એડ નહીં કરી શકો, બરાબર, કેમ કે યુનિક છે. ત્યાર પછી તમારે પાસવર્ડ ચેન્જ કરવો હોય તો અહીંયા ચેન્જ પાસવર્ડ પર તમે ક્લિક કરશો એટલે તેનો મેં અત્યારે હાઈડ રાખ્યો, એના પર ક્લિક કરો એટલે શો થશે અને તમે તમારો પાસવર્ડ ચેન્જ કરી શકશો, બરાબર. ત્યાર પછી એક સ્ક્રીન બીજી છે કે જેમાં મેં એપ્લિકેશન બનાવી, મારું નામ ને બધું છે. નીચે અહીંયા છે ઇલેક્ટ્રિસિટી ડિટેલ, ડાઉનલોડ ઇલેક્ટ્રિસિટી એપ એટલે કે એક એપ્લિકેશન બીજી મેં બનાવેલી છે જેમાં અત્યારે હાલમાં જ આપણે નવું અપડેટ આવ્યું છે કે
આપણે કોઈ પણ કનેક્શન માટે ઓનલાઈન અરજી કરવી પડશે. તો એની મેં માહિતી આપેલી છે સ્ટેપ બાય સ્ટેપ કઈ રીતે તમે તે ઓનલાઈન એપ્લિકેશન કરી શકો છો. અને બીજું કે કોઈ પણ કનેક્શન તમારે લેવું છે તો એના માટે ક્યાં ડોક્યુમેન્ટ છે અને તેની પ્રોસેસ શું રહેશે એ પણ મેં લિસ્ટ આઉટ કરી છે. થર્ડ વન કે ક્યાં ક્યાં ચાર્જીસ લેવામાં આવે છે સર્વિસ ચાર્જ આપણી તરફથી એ પણ મેં આમાં લિસ્ટ આઉટ કર્યા છે. અને તમે તમારું જે બિલ છે ઇલેક્ટ્રિસિટીનું એ પણ તમે કેલ્ક્યુલેટ કરી શકશો રીડિંગ પરથી. એમાં મેં ડીપીસી સાથે તથા તો એરિયા શેર કરીને તમારે કોઈ પણ સમ નહીં કરવો પડે, ઓટોમેટિકલી થશે. બીજું કેશ કલેક્શનની એક મેઇન એન્ટ્રી મેં એમાં કરેલી છે જેમાં તમે જીએસટી સાથે આરસી જીએસટી સાથે તમારો ફૂલ ચેક હોય કે કેશ કલેક્ટ એ બધું ગણતરી થાય છે. તો એપ્લિકેશન પર પણ નજર એક જરાક ફેરવી દેજો, બહુ યુઝફુલ છે એપ્લિકેશન. બરાબર.